કેમ છો મિત્રો? ચલો આજે આપણે બનાવીએ દૂધનો હલવો. બહારથી લાવીએ તો આપણને મોંઘો પડે. બીજું કે હાઇજેનિક છે કે નહીં, એને કેવું દૂધ કેવો માવો લીધો છે. આપણા બાળકોને અત્યારે કોરોના કાળમાં નુકસાન થઈ શકે છે, એના કરતાં ચલો આપણે આજે ઘર જ સરળ રીતે બનાવીશું દૂધનો હલવો. મેં એક જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે, એમાં થોડું પાણી નાખી દીધું છે જેથી કરીને આપણું દૂધ બળી ના જાય. મેં અહીંયા 1 લિટર દૂધ લીધેલું છે, અમૂલ ગોલ્ડ ફૂલ ફેટ. તમે ફૂલ ફેટ દૂધ લેશો તો માવો જલ્દી અને સારો બની જશે, હલવો એકદમ કણીદાર બનશે, તમને ખાવાનો પણ આવશે. તો ચલો આપણે બનાવીએ આજે દૂધનો હલવો. તમે જોઈ શકો છો મેં 1 લિટર દૂધ કઢાઈમાં ઉમેરી દીધું છે. હવે એને આપણે હલાવતા રહેવાનું છે. આને મિનિમમ બનતા 1.5 થી 1.25 કલાક થાય છે, એટલે પહેલાં એને આપણે ફાસ્ટ ગેસ ઉપર જ્યાં સુધી એક ઉભરો આવે ત્યાં સુધી ઊભા રહીને હલાવતા હલાવતા એને કરી લઈશું. પછી આપણે ગેસની ફ્લેમ ધીમી કરી લઈશું. તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણા દૂધને હવે ઉબાળ આવવા લાગ્યો છે. આ આજુબાજુમાં જે મલાઈ થાય તે આપણે અલગ કરવાની નથી, એમાં જ ઉમેરી દેવાની છે. તમે જોઈ શકો છો મિત્રો હવે આપણું દૂધ બરોબર ઉકળવા લાગ્યું છે. તો આપણે આ રીતે આજુબાજુમાંથી લેતા રહીશું અને દૂધ ઉકાળતા રહીશું. જો મિત્રો તમે જોઈ શકો છો આપણું દૂધ હવે થોડું થોડું ઘટ થવા આવ્યું છે, પણ આપણે 1/2 અડધ બળી જાય એટલું ઘટ કરવાનું છે. પછી આપણે એમાં એક ખાસ ઇન્ગ્રીડિયન્ટ નાખીશું જેથી કરીને આપણો દૂધનો માવો એકદમ સરસ દાણેદાર બની જશે. પછી આપણે બનાવીશું એમાંથી હલવો. આ સાઈડની મલાઈ આ રીતે આપણે બધી અંદર જ ઉમેરતું રહેવાનું છે જેથી કરીને આપણું દૂધ જલ્દી ઘટ થઈ જાય. જો મિત્રો આપણે તમે જોઈ શકો છો આપણું દૂધ હવે 1/2 થઈ ગયું છે. હવે આપણે એમાં એક સિક્રેટ વસ્તુ નાખીશું. અમે એક ચપટી ફટકડી લીધી છે, એને મેં ધોઈ અને આવી રીતે વાટી લીધી છે. આપણે એમાં થોડી થોડી કરી અને 2 વખત થઈ અને એડ કરીશું જેથી કરીને આપણા દૂધના હલવામાં એકદમ દાણા પડી જશે. થોડી નાખ્યા પછી આપણે આવી રીતે એને હલાવતું રહેવાનું છે. એ ફટકડી આપણને એવું લાગે કે હવે પ્રોપર ઓગળી ગઈ હશે એટલે આપણે એમાં બીજી થોડી ફટકડી નાખીશું. 2 વખત થઈ અને આવી રીતે આપણે ફટકડી અંદર નાખી દેવાની છે. આ દૂધના હલવા બનાવવાની એક સિક્રેટ વસ્તુ છે, જે તમે નાખશો તો તમારો પણ દૂધનો હલવો એકદમ દાણેદાર બનશે. હું ફટકડી વાપરું છું, ફટકડીની કોઈ સ્મેલ આવતી નથી અને દાણા બી સારા પડે છે. હવે એને એકદમ ક્રીમી ટેસ્ટ આપવા માટે મેં અહીંયા એક નાની વાટકી ઘરની મલાઈ લીધેલી છે, જે ફ્રેશ છે. એકદમ ફ્રેશ મલાઈ નાખવાથી દૂધના માવાનો એકદમ ક્રીમી ટેસ્ટ આવે છે અને માવો પણ જલ્દી ઘટ થઈ જાય છે.
आ स्टेज पर आपणे हवे खांड उमेरीशुं। ખાંડ પણ આપણે થોડી થોડી કરીને જ ઉમેરવાની છે, એક ચમચી બે ચમચી। હવે આ પ્રોપર મિક્સ થઈ જાય, એનું પાણી છૂટું ના પડે, પછી જ આપણે બીજી ખાંડ ઉમેરવાની છે, જેથી કરીને આપણું આ દૂધનું માવાનું ટેક્સચર એકદમ ઢીલું ના થઈ જાય। એક સાથે ખાંડ ઉમેરીએ તો પાણી બહુ વધી જાય, તો પછી આપણું માવાનું મિક્સર એકદમ ઢીલું થઈ જાય, એટલે આપણે ખાંડ પણ ધીમે ધીમેથી જ ઉમેરવાની છે, બે બે ચમચી કરીને। આપણે આમાં પાંચ ચમચી ખાંડ નાખવાની છે, આપણે બે બે ચમચી કરીને જ નાખીશું, જેથી કરીને મિક્સ અંદર સારી રીતે મિક્સ થઈ જાય। તો પહેલાં નાખેલી ખાંડ આપણી એકદમ અંદર એડજસ્ટ થઈ ગઈ છે। હવે આપણે એક ચમચી બીજી ચમચી ફરીથી આપણે બે ચમચી ખાંડ નાખી છે। તમે જોઈ શકો છો આપણું મિક્સર એકદમ ઘટ અને દાણેદાર થવા આવ્યું છે। આપણે સાઈડમાંથી આવી રીતે ઉખાડતા રહેવાનું છે, જોઈ શકો છો હવે આપણું મિશ્રણ એકદમ દાણેદાર અને એકદમ ઘટ થવા આવ્યું છે। મારા ઘરે તો હલવો વારે વારે બને છે, મારા ઘરે એક નાની છોકરી છે, એને હલવો ખૂબ જ ભાવે છે, હું એને ક્યારેય બહારથી લાઈને ખવડાવતી નથી, હું ઘરે જ આવી રીતે બનાવી દઉં છું। જો તમે જોઈ શકો છો એકદમ સરસ દાણેદાર હલવો તૈયાર થવા આવ્યો છે। સાઈડમાંથી ખાસ છોડાવતા રહેજો, તમારો દૂધનો હલવો સાઈડમાં બળી ના જાય, ખાસ ધ્યાન રાખજો, અને આવી રીતે ધીમે ધીમે હલાવજો, છેલ્લે આમાં છાંટા ઉડે છે, તેથી થોડું સાચવીને કરશો તો વાંધો નહીં આવે। હવે આપણો બિલકુલ તૈયાર થવા આવ્યો છે દૂધનો હલવો। તમે આ સ્ટેજ ઉપર જો તમને ભાવતો હોય તો તમે ઈલાયચી પાવડર નાખી શકો છો, મારી ત્યાણીને નથી ભાવતો ઈલાયચી પાવડર એટલે હું નથી નાખતી। તમારા ઘરમાં જો બધાને ભાવતો હોય તો તમે નાખી શકો છો। બન્યો છે ને એકદમ મસ્ત ક્રીમી આપણો દૂધનો હલવો, પછી થોડો ઘટ થશે એટલે આપણે એને ઠારી દઈશું, એટલે એકદમ સરસ ચોથલા પડે એવો હલવો આપણો તૈયાર થઈ જશે। હલવો બનાવવાનો થોડી મહેનત માગશે, પણ વસ્તુ ચોક્કસ સારી બનશે, તમારા બાળકોને ભાવશે। બીજું કે જાતે બનાવેલી વસ્તુ હોય તો આપણને બાળકોને ખવડાવવામાં કોઈ ડર ના રહે। જો તમે જોઈ શકો છો હવે હલવો આપણું કેન છોડવા લાગ્યું છે, જો તમારે મલાઈ એડ ના કરવી હોય તો આ સ્ટેજ ઉપર બે ચમચી જેવું ઘી ઉમેરી શકો છો, મેં મલાઈ નાખી છે એટલે મારે ઘી નાખવાની કોઈ જરૂર નથી।
जो तमे जोई सको छो एकदम कणीदार क्रीमी हलवो थई गयो छे आपणो। जो हवे हलवाए आपणो पेन छोड़वा लागी छे एटले आपणे हलवो थई गयो छे एम समझी लेवानुं। आ रीते तमे पण बनावजो, तमारा बाळकोने खवडावजो, बाळको एकदम खुश थई जशे। तो मारी चेनल साथे जोड़ायेला रहेजो, सब्सक्राइब करजो, शेर करजो। चलो जय जलाराम।